हेलो कुकिंग क्रेजी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं लच्छा परोठानी रेसिपी अने लच्छा परोठा है एनी वणवानी रीत बीजा बधा परोठा करता थोड़ी अलग होय छे। तो चलो परफेक्ट रीत साथे लच्छा परोठा शुरू करिए। अने रेसिपी पसंद आवे तो विडियो ने लाइक अने चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो सौ प्रथम लच्छा परोठा बनाववा माटे मैं अहीं 2 कप जेटलो रोटलीनो लोट लीधो छे अने त्यारबाद आपणे एमां नाखीशुं 1/4 टीस्पून जेटली हींग, त्यारबाद मीठू स्वाद प्रमाणे मैं 1 टीस्पून जेटलुं नाख्युं छे अने हवे अर्धी चमची जेटलुं आखुं जीरुं छे ने आ रीते हाथेथी मसळीने नाखी देशुं। अने हवे मोण माटे अहीं 2 टेबलस्पून जेटलुं घी उमेरीशुं। तमे तेल पण उमेरी शको पण घीनो स्वाद लच्छा परोठामां खूब ज सरस आवे छे। हवे आ बधी वस्तुने सारी रीते पहेला तो मिक्स करी देवानी छे। हवे बधी ज वस्तु मिक्स थई गया बाद આપણે લોટ બાંધીશું। તો અહીં મેં 1 કપ જેટલું પાણી લીધું છે અને એને આપણે ધીરે ધીરે એડ કરતા જઈને રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લેશું। લચ્છા પરોઠાનો લોટ એકદમ સોફ્ટ હોય છે અને મોણ પણ એકદમ માપે હોય છે। વધારે પડતું મોણ જેવી રીતે આપણે પૂરી બનાવીએ એમાં નાખીએ એવી રીતે અહીં મોણ વધારે ન નાખવું। તો બસ આપણો આ લોટ છે બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે આપણે અહીં 1-2 ચમચી જેટલું તેલ નાખી અને એને 5 થી 6 મિનિટ માટે કૂણવી લેશું। परोठानो लोट जेटलो वधारे कूणवाशे एटला ज परोठा सरस बनशे। तो लोट कूणवाईने तैयार थई गयो छे अने तमे जोई शको छो एकदम सॉफ्ट लोट बंधाणो छे। अने आ लोट बांधवा माटे जे आपणे 1 कप पाणी लीधुं तो एमां हजी पण 1-2 चमची जेटલું पाणी बच्युं छे। हवे आ लोटने आपणे ढांकण ढांकी अने 15 થી 20 मिनिट माटे रेस्ट पर राखी देशुं। तो 15 થી 20 मिनिट पछी आपणे लोट छे ने फरीथी कूणवी लईए અને હવે લોટ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે। તો આપણે આમાંથી એક મીડિયમ સાઇઝનો લૂવો લઈ અને પરોઠું છે વણી લેશું। લચ્છા પરોઠા છે વણવામાં થોડા અલગ રીતના હોય છે। તો ચલો એને વણવાની કઈ રીત છે એ શીખીએ। તો પરોઠા માટે મેં મીડિયમ સાઇઝનો લૂવો લીધો છે જેમાં આપણે થોડો ઉપરથી કોરો લોટ છાંટીશું। રોટલી વણી લેશું પહેલાં તો અહીં જેટલી તમે રોટલી મોટી વણી શકો એટલી વણવાની। તો રોટલી વણાઈને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એની થિકનેસ એકદમ જાડી પણ નથી ને એકદમ પતલી પણ નથી। હવે આપણે અહીં ઉપરથી येलो बटर, તમે येलो બટરની જગ્યાએ વ્હાઇટ બટર અથવા તો ઘીનો ઉપયોગ પણ કરી શકો છો પણ येलो બટર થોડું સોલ્ટી હોય છે એટલા માટે મેં 1 થી 1.5 ચમચી જેટલું લીધું છે જેને આપણે આવી રીતે રોટલી ઉપર પાથરી દેશું। જે બટર લગાવો છો એની માત્રા વધારે પડતી ન લગાવી નહીં તો પરોઠું વણી નહીં શકો। હવે ઉપરથી બટર સેટ થઈ જાય એની માટે કોરો લોટ છાંટી દેશું। ત્યારબાદ છરીની મદદથી આપણે ઉપરથી નીચે સુધી સ્ટ્રીપ કટ કરવાની છે પણ નીચે આવો ત્યારે એકદમ કટ ન કરી થોડી જગ્યા રાખી દેવી। તો આવી રીતે આખા પરોઠાની સ્ટ્રીપ છે મેં કટ કરી લીધી છે અને તમે જોઈ શકો છો નીચેની સાઈડ મેં એમને રહેવા દીધી છે। હવે આપણે એને ઉપરથી નીચે સુધી આવી રીતે ફેરવતા જઈને ભેગી કરી લેશું બધી સ્ટ્રીપને અને ત્યારબાદ આપણે આ સ્ટ્રીપને થોડી સ્ટ્રેચ કરવાની છે અને સ્ટ્રેચ કર્યા બાદ થોડી ટ્વિસ્ટ એટલે કે ટર્ન કરી લેશું અને હવે નીચેથી ઉપર સુધી આપણી રીતે ટર્ન કરતા જઈ અને એક મીડિયમ સાઇઝનો લૂવો બનાવી લેશું। તો તમે જોઈ શકો છો આપણે સ્ટ્રીપ કટ કર્યા બાદ પણ આપણો લૂવો પરફેક્ટ છે એ થઈ ગયો છે। તો બસ આપણો આ લચ્છા પરોઠા માટેનો લૂવો તૈયાર છે। હવે ઉપરથી થોડો કોરો લોટ છાંટી દેશું અને એને હળવા હાથે વણી લેવાનું છે। એકદમ ભાર ન દેવો, થોડો આપણે હળવા હાથે પરોઠું છે એકદમ પતલું વણી લેવાનું છે અને આ પરોઠું છે જ્યારે તમારે બનાવવું હોય તો તમે એના લૂવા તૈયાર કરીને રાખો તો એકદમ ફટાફટ બની જાય છે। હવે આપણી પાસે પરોઠું તૈયાર થઈ ગયું છે એને શેકી લેશું। તો મેં અહીં એક તવો છે એને ગરમ કરી લીધો છે જેના ઉપર આપણે પરોઠું રાખી અને તરત એને પલટાવશું નહીં, 1-8 મિનિટ માટે સેટ થાય ત્યારબાદ એને પલટાવી લેવાનું છે અને આ પરોઠું મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર શેકવાનું છે। અહીં મેં 1 થી 1.5 ચમચી જેટલું ઘી ઉમેર્યું છે। તમે બટર કે તેલમાં પણ આ પરોઠું શેકી શકો છો। હવે આપણે બીજી સાઈડ પણ એને 1-8 મિનિટ માટે શેકાવા દેશું અને ત્યારબાદ એને પલટાવી લેશું। તો તમે જોઈ શકો છો એક લચ્છા છે અલગ થવા લાગ્યા છે। અહીં હાઈ ગેસની ફ્લેમ પર આ પરોઠા ક્યારેય ન બનાવવા। તો 1-8 મિનિટ માટે સેટ થઈ ગયા બાદ આપણે બીજી સાઈડ પર પલટાવીને ઘી લગાવી લેશું। ઘીનો ટેસ્ટ છે પરોઠામાં ખૂબ જ સરસ આવતો હોય છે। બને ત્યાં સુધી તેલનો ઉપયોગ ન કરવો અને બીજી સાઈડ પણ આપણે આવી રીતે શેકી લેશું। તો તમે જોઈ શકો છો ઉપરની સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન જેવો પરોઠું તૈયાર થઈ ગયું છે અને આવી જ રીતે નીચેની સાઈડ પણ તૈયાર કરી લેશું। તો છે ને કેટલું આસાન બનાવવું। આ લચ્છા પરોઠા છે એ બીજા બધા પરોઠા કરતાં એટલા માટે અલગ છે કારણ કે એની એક તો વણવાની રીત પણ અલગ છે અને દેખાવમાં પણ થોડા અલગ લાગે છે। તો બસ આપણું આ પહેલું લચ્છું પરોઠું તૈયાર થઈ ગયું છે।
અને જે રીતે આપણે એની સ્ટ્રીપ કટ કરી હતી એ રીતે એની સ્ટ્રીપ પણ અલગ અલગ થવા લાગી છે. તો આપણે એને એક પ્લેટમાં રાખી દઈશું અને આ જ રીતથી આપણે બીજા પરોઠા પણ બનાવી લેશું. તો બીજું લચ્છા પરોઠું પણ મેં તૈયાર કરી લીધું છે અને તમે જોઈ શકો છો એની પણ એક સ્ટ્રીપ છે અલગ થઈ ગઈ છે. એક સરખા પરોઠા ખાઈને થાકી ગયા હોય તો આ પરોઠા છે એ ટ્રાય કરવા જેવા છે. ખૂબ જ ટેસ્ટમાં સરસ પણ લાગે છે અને યલો બટર છે એ થોડું સોલ્ટી હોવાને લીધે પરોઠા છે એનો ટેસ્ટ છે એ એકદમ અલગ બટરી જેવો આવે છે. તો આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.